હેલો એવરીવન, એમડી મેથ્સ ટ્યુટોરિયલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે બેઝિક મેથ્સ સિરીઝની અંદર લેક્ચર નંબર 5 માં જોવાનું છે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી. ખૂબ જ મહત્વનો ટોપિક અને ઘણા બધા બાળકો આની અંદર ખૂબ મિસ્ટેક કરે છે, ઘણી બધી ભૂલો કરે છે. તો ખાસ આમાં ધ્યાન આપજો. અપૂર્ણાંક સરવાળા બાદબાકી જે પણ વિદ્યાર્થીઓને આમાં ભૂલ પડે છે ખાસ છેલ્લે સુધી વિડીયો જુઓ. ખૂબ સરળ વસ્તુ છે, પણ છતાં પણ નાની નાની બાબતો આપણે કદાચ ભૂલી ગયા હોય અને બાળકો હંમેશા ઘણી બધી આમાં ભૂલો કરે છે. કેવી પ્રકારની ભૂલો કરે છે એ પણ હું અહીંયા તમને બતાવીશ કે આ પ્રકારની બાળકો ભૂલો કરી નાખે છે આની અંદર. તો ખાસ યાદ રાખો, ખૂબ જ મહત્વનો ટોપિક. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલા તો એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળા બાદબાકી કરતા હોય ત્યારે અપૂર્ણાંકની અંદર બે વસ્તુ હોય, છેદ અને અંશ હોય. તો જુઓ, તમે જો બંનેનો છેદ સરખો હોય, કોઈ પણ બે સંખ્યાનો અથવા ત્રણ સંખ્યાનો તમે સરવાળો કરો છો અથવા બાદબાકી કરો છો, ત્યારે જો છેદ સરખો હોય તો અંશની ડાયરેક્ટ આપણે શું કરીશું? સરવાળો અથવા બાદબાકી કરીશું, જો છેદ સરખો હોય તો હવે જુઓ અહીંયા જો ઘણા બધા બાળકો ભૂલો શું કરે એ તમને વાત કરી દઉં. માનો કે આ જ સમ આપણે અહીંયા કરીએ છીએ, તો એ જ્યારે કરે છે તો શું કરે છે? અંશ અંશનો સરવાળો કરી નાખે, છેદ છેદનો સરવાળો કરી નાખે. એટલે કે આનો જવાબ આવું લખે એ લોકો કે 5 અને 3 નો સરવાળો થાય એટલે કેટલા થઈ જાય? 8 થઈ જાય, અને 7 ને 7 14. તો આ ખોટું છે. પહેલા તો આવું ના થાય. આવું તમને એટલા માટે બતાવું છું કે જેથી કરીને ઘણા બધા બાળકો આ રીતના કરે છે, એના મગજમાં જે ફિટ થઈ ગયું છે તો એ ખોટું છે, વસ્તુ ખોટી છે. આ રીતે ના થાય. ઓકે, તો શું? જો જ્યારે છેદ સરખો છે, યાદ રાખો, જ્યારે છેદ સરખો છે ત્યારે તો ડાયરેક્ટ અંશમાં સરવાળો, છેદની અંદર શું લખાય? અહીંયા ધ્યાન આપો, 7 ના 7 ઉપર 5 પ્લસ 3 એટલે આ ડાયરેક્ટ શું થઈ જશે? સરવાળો. તો હવે અહીંયા જુઓ, 5 ને 3 કેટલા થઈ ગયા? 8 ના છેદમાં 7. આ વાત થઈ જ્યારે છેદ સરખો હોય ત્યારે. એ જો છેદ સરખો છે ને બાદબાકી કરવાની છે, સેમ ટુ સેમ છેદ સરખો છે અને જો તમારે બાદબાકી કરવી છે તો ડાયરેક્ટ તમે બાદબાકી અંશની કરી શકો. છેદમાં 11 જે હોય તે એ જ રહેશે. જેમ કે અહીંયા જુઓ, અહીંયા બંને જગ્યા 11 છે, છેદ સરખો છે તો શું કરવાનું? ઉપર અંશની ડાયરેક્ટ બાદબાકી, એટલે 8 - 3 અને છેદમાં શું કરી દઈશું આપણે? 11. બસ. તો હવે 8 - 3 એટલે કેટલા થશે? 8 - 3 એટલે થઈ જશે 5 ના છેદમાં 11. કેટલા થઈ જશે? 5 ના છેદમાં 11. આ વાત થઈ જ્યારે છેદ સરખો, ત્યારે બાદબાકીમાં શું કરવું? હવે જુઓ, અહીંયા જુઓ, અહીંયા એક સંખ્યા છે પૂર્ણાંક. માનો કે 3 છે પૂર્ણાંક સંખ્યા છે અને અહીંયા 5 ના છેદમાં 7 છે અપૂર્ણાંક. એક સંખ્યા પૂર્ણાંક અને એક સંખ્યા અપૂર્ણાંક હોય ત્યારે શું કરવું? તો આમાં બાળકો એવી ભૂલો કરે છે, ડાયરેક્ટ શું કરી નાખે છે? 5 + 3 એટલે કેટલા કરી નાખે? 5 + 3 ના છેદમાં 7 એટલે જવાબ કરી નાખે 8 ના છેદમાં 7. તો આ ખોટું છે, આવું ના થાય. પહેલા તો હું તમને જો તમારી ભૂલો એટલે બતાવું છું કે તમે જ્યારે પણ કરો છો ત્યારે આ રીતના કરતા હોય તો એ ખોટું છે. તો આમાં શું હોય? ધ્યાન આપો. અહીંયા કેમ છેદ સરખો હતો તો આપણે ડાયરેક્ટ સરવાળો કરતા હતા, અહીંયા પણ છેદ સરખો હતો તો ડાયરેક્ટ બાદબાકી કરતા હતા ને. તો એનો મતલબ એવો કે અહીંયા છેદ, તમને એમ થશે અહીંયા તો 7 છે તો અહીંયા છેદમાં તો કંઈ નથી. તો એક વસ્તુ ખાસ યાદ રાખો, જેના છેદમાં કંઈ નથી એના છેદમાં 1 તો હોય જ, છેદમાં કંઈ ના હોય એટલે શું હોય? 1 તો હોય. એનો મતલબ એવો કે આ શું લખ્યું છે પેલા એ સમજો. આ રીતના લખેલું છે 5 ના છેદમાં 3 પ્લસ 3 ના છેદમાં 1. કંઈ નથી લઈ છે. હવે જો અહીંયા શું કર્યું? આપણે છેદ સરખો હતો એટલે ડાયરેક્ટ સરવાળો કર્યો. તો અહીંયા પણ આપણે એવું કોશિશ કરી કે છેદ સરખો બને અથવા છેદ સરખો કરીએ. જો છેદ સરખો કરી દઈએ તો અંશમાં શું થાય? આપણે ડાયરેક્ટ સરવાળો કરી શકાય. તો છેદમાં શું બનાય? જો અહીંયા તો 7 છે તો અહીંયા આપણે કોશિશ કરી કે 7 બની જાય. જો અહીંયા 7 બની જાય તો આપણે શું કરીએ? છેદમાં 7 બની જાય તો આપણે અંશનો ડાયરેક્ટ સરવાળો કરી દેવાય. તો એનો છેદમાં તો એવી કઈ સંખ્યા ગુણું કે જેથી કરીને 7 બને? મારે બનાવવા માટે કંઈક તો ગુણવું પડશે ને. એ ગુણાકાર, ધ્યાન આપો, જે હું છેદમાં ગુણીશ એ જ મારે શું કરવું પડશે? અંશમાં પણ ગુણવું પડશે. તો અહીંયા જો 1 છે તો હું અહીંયા 7 વડે ગુણીશ તો છેદમાં શું બની જશે? 7. તો જે હું છેદમાં ગુણીશ અંશમાં ગુણીશ, ખાલી છેદમાં ગુણીશ અને અંશમાં નહીં ગુણું તો નહીં ચાલે. તો સંખ્યાનું મૂલ્ય બદલાઈ જાય. એટલે જે પ્રક્રિયા હું છેદમાં કરીશ એ જ પ્રક્રિયા હું ગુણાકારની ક્યાં કરીશ? અંશમાં કરીશ.
એટલે જુઓ અહીંયા શું થાય, એકચ્યુઅલમાં એ બનશે 5/7 છે પ્લસ 1 છે અહીંયા. હવે છેદમાં અહીંયા જુઓ, અહીંયા 1 ગુણ્યા 7 અને અહીંયા પણ શું થાય 3 ગુણ્યા 7. આવું કરી શકાય કે ના? તેનો મતલબ શું થયું, એકચ્યુઅલમાં આ થઈ છે 5/7 પ્લસ 7 તેરીને 21/7. હવે જો બંનેનો છેદ સરખો થઈ ગયો છે કે નથી? હવે છેદ સરખો તો બસ, છેદ સરખો હોય તો આપણે અંશની ડાયરેક્ટ શું કરીએ, સરવાળો કરીએ. તેનો મતલબ એવો થાય કે કઈ રીતે કરે, 5 + 21 અને છેદમાં 7. 5 + 21 કેટલા થાય, 26/7. આ મેં તમને સમજાવ્યું કે એકચ્યુઅલ પ્રોસેસ શું છે, એકચ્યુઅલ ની પ્રોસેસ શું છે. હવે આને આ રીતે કરીએ કે આવી રીતના ગુણાકાર કરીએ તો વાર લાગશે. તો જ્યારે પણ સિમ્પલ લોજિક આ થયું શું, જો વિચારો તમે, અહીંયા તમે જુઓ, અહીંયા શું થયું એકચ્યુઅલમાં આ જુઓ તમે, આ ડાયરેક્ટ આ આપણે લખી શકશું. કઈ રીતે લખી શકીએ એ પણ તમને કીધું. અહીંયા કર્યું શું આપણે, આ જે 7 હતા, એનો અહીંયા ગુણાકાર કરી દીધો છે ડાયરેક્ટ. આ 7 નો ગુણાકાર કરી નાખવાનો એટલે ડાયરેક્ટ શું થઈ જશે, 21. કેમ 21 તો એ પણ તમને કહી દઉં, કારણ કે છેદમાં તો એક જ છે. અહીંયા આ 7 હશે તો અહીંયા મારે એક છેદમાં હોય, એક છેદમાં છે એટલે 7 નો ગુણાકાર કરવો પડે, એટલે અંશમાં પણ શું કરવું પડશે, 7 નો ગુણાકાર કરવો પડશે. એટલે બંને જગ્યાએ 7 આવી ગઈ, બંને જગ્યાએ 7 ડાયરેક્ટ અહીં છેદમાં 7 લગાય. તો એકચ્યુઅલમાં હવે જ્યારે આપણે દાખલો કરીએ છીએ ત્યારે એક અપૂર્ણાંક છે, આ રીતે નથી કરવાનો. આ તો સાચી છે, પરફેક્ટ છે, સમજવા માટે બેસ્ટ છે, પણ આપણે શોર્ટકટ ની રીતે કરવાનું. એટલે એકદમ એક જોવા જઈએ શોર્ટકટ એક પ્રોપર મેથડ જ છે, પણ એ ઝડપથી થઈ જશે. તો જો અહીંયાથી માનો કે આ અહીંયા આપી દીધું છે 5/7 પ્લસ 3. હવે ડાયરેક્ટ જ આપણે આન્સર છે. આ 7 નો ગુણાકાર શું કરી દેવાનો, અહીંયા 3 સાથે કરી દેવાનો. કોની સાથે કરી દેવાનો, 3 સાથે. તો 5 પ્લસ 7 નો ગુણાકાર 3 સાથે કરો. જો એ લખવું હોય તો એક સ્ટેપ લખી દઉં તમને આ રીતે, અને આખાના છેદમાં શું લખી દેવાનું, 7. 5 પ્લસ આ 7 તેની શું થશે, 21/7. એટલે આપણો જવાબ આવી ગયો 26/7. આ આપણો આન્સર આવી ગયો. આ તમારે સ્ટેપ ના લખવું હોય, આ તમારે કેન્સલ કરવું હોય અને ડાયરેક્ટ આ સ્ટેપ લખો તો કોઈ પ્રોબ્લેમ નથી, મને લખી શકાય. તો સમજવા માટે મેં તમને એકચ્યુઅલ વાત કરી. બાકી તમે ડાયરેક્ટ આના ઉપરથી આ સ્ટેપ લખો એટલે ખાલી તમારે એક ને 2 સ્ટેપ ની તમારો આન્સર આવી જાય. શું કરવાનું છે, આ 7 નો ગુણાકાર ડાયરેક્ટ અહીંયા કરી દેવાનો છે. ખબર પડે છે? આગળ આપણે આના ઉદાહરણ હજી પણ વધારે લેશું. આ મેં તમને સમજવા માટે કે એકચ્યુઅલમાં આ એક પ્રોપર મેથડ ની વાત કરી મેં, અને આ એની શોર્ટકટ તો નહીં કહેવાય, પણ આ એક એની ટૂંકી મેથડ છે. ઓકે, તો આ જ આપણે મેથડ કરીશું. જ્યારે પણ એક અપૂર્ણાંક બાદબાકીમાં પણ આ જ વસ્તુ કરવાની. કદાચ અહીંયા માઇનસ હોય, ચલો અહીંયા માઇનસ હોય તો અહીંયા શું આવશે, માઇનસ આવશે. અહીંયા પણ માઇનસ આવશે. એટલે 5 માંથી 21 બાદ કરવાના છે. નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરવાની, એટલે મોટાની નિશાની આવે છે. ઓકે, એ વાત કરીશું આપણે આગળ. તો ખાસ યાદ રાખવાનું, જ્યારે પણ એક અપૂર્ણાંક સંખ્યાઓ અને એક પૂર્ણાંક સંખ્યાઓ, જેમ કે પછી કદાચ આ રીતના હોય, આને કદાચ તમે આમ ફેરવીને લખ્યું હોય 7 + 5/7 આવું લખ્યું હોય તો પણ આ 7 નો ગુણાકાર ક્યાં કરવાનો, અહીંયા કરવાનો છે. એટલે માનો કે આ રીતનું તમને, ચાલો એ પણ તમને કહી દઉં. તમને સંખ્યા આ બધું વસ્તુ એક જ છે. સરવાળામાં 3 + 5/7 લખો કે 5/7 + 3 લખો, બે વસ્તુ એક જ છે. ઓકે, હવે આ રીતે આપણે કરીએ. આવું જ માનો કે આપ્યું હોય તો શું કરવાનું, તો બસ આ 7 નો ગુણાકાર અહીં 7 તેરી 21 પ્લસ 5 આખાના છેદમાં કેટલું થઈ ગયું, 7. આ કેટલો 26/7. તો આ પણ આ રીતના થશે. એટલે ખાસ બધી શક્યતાઓ અત્યારે અહીંયા જોઉં છું. કોઈ પણ વસ્તુ, કોઈ પણ જો ગણિતની અંદર કોઈ પણ વસ્તુ એને અલગ અલગ એંગલ થી જોવી પડે. વસ્તુ એક જ પણ તમે કઈ એંગલ થી જોવો છો એટલે તમને અલગ દેખાય. બાકી વસ્તુ જો આ મેથડ ના વસ્તુ આ જે એક જ દાખલો મેં જો 1, 2 અને 3 રીતે કરેલો છે. વસ્તુ એક જ છે, ખાલી એને જોવાની એંગલ અલગ છે. ઓકે, હવે અહીંયા જો, અહીંયા તો આપણે એક અપૂર્ણાંક નથી ને એક પૂર્ણાંક નથી. અહીંયા બંને અપૂર્ણાંક હતી પણ બંનેમાં છેદ કેવો હતો, સરખો હતો. જ્યારે અહીંયા જો બંને અપૂર્ણાંક જ છે પણ બંનેમાં છેદ કેવો છે, છેદ કેવો છે, અલગ છે બંનેની અંદર. તો છેદ અલગ હોય તો છેદ તો પહેલા સરખો કરવો જ પડશે, તો જ આનો સરવાળો બાદબાકી થશે. તો છેદ સરખો કરવા માટે શું કરાય, એકચ્યુઅલ ની અંદર એક મેથડ એવું છે, છેદ સરખો છેદમાં કઈ સરખી સંખ્યા બનાવી. એવું કોઈ નથી ફિક્સ એક જ સંખ્યા બને. માનો કે અહીંયા તમે માનો કે અહીંયા લખ્યું કે અહીંયા સર આપણે 7 જ બનાવવા એવું જરૂર નથી. એ તો અહીંયા 7 હતા એટલે ડાયરેક્ટ ઈઝી પડતું 7 બનાવવા. બાકી હવે અહીંયા જો અહીંયા 3 છે, અહીંયા 5 છે, તો અહીંયા કઈ સંખ્યા બને, કઈ સંખ્યા અહીંયા છેદમાં બનાવવી કે જેથી કરીને એ સરળતાથી દાખલો કરી શકાય. તો અહીંયા જુઓ, અહીંયા ધ્યાન આપો, અહીંયા
3 છે 5 છે અને 5 વડે ગુણી દો તો કેટલા થઈ જાય 15 અને આને 3 વડે ગુણી દો 15. છેદમાં જે ગુણીશ એ જ મારે શું કરવાનું છે અંશમાં ગુણવાના છે. હવે ધ્યાન આપો એનો મતલબ શું છે જો અહીં ધ્યાન આપો અહીંયા માનો કે હું 15 બનાવવાની કોશિશ કરું છું તો 3 ગુણ્યા 5 કરીશ અને 5 ગુણ્યા 5 કરીશ. કેમ છેદમાં જે ગુણ્યું એ જ મેં શું ગુણ્યું અંશની અંદર પ્લસ અહીંયા જો છેદમાં 5 છે તો ગુણ્યા કેટલા કરીશ 3 કરીશ ને 4 ગુણ્યા કેટલા કરીશ 3 એટલે હવે જો 5 ગુણ્યા 5 એટલે કેટલા થઈ ગયા 25 અને અહીંયા 5 તેરી કેટલા થઈ ગયા 15 અહીંયા 4 તેરી ને કેટલા થઈ ગયા 12 અને આ કેટલા થઈ ગયા 15. હવે જો છેદ સરખો થઈ ગયો તો અંશનો શું કરવાનો છે ડાયરેક્ટ આપણે સરવાળો કરીશું તો અહીંયા જો 25 12 અને છેદમાં શું આવશે 15 ના 15 25 12 25 10 એટલે કેટલા થાય 35 35 ની બીજા 2 એટલે 37 ના છેદમાં 15 આ આવી ગયો આન્સર 37 ના છેદમાં 15. તો આ છેદમાં આપણે 15 બનાવ્યા. હવે આ જ રીતે આપણે બીજી રીતે પણ વિચારી શકો તમે જેમ કે આ જે 15 બનાવ્યા ને એ 15 બનાવ્યા આપણે એ તો આપણે ડાયરેક્ટ આપણે વિચારીને કીધું કે ચાલો અહીં 15 બનાવ એવું જરૂર કે 15 30 બનાવો તો પણ બની શકે. તમે માનો કે આને 10 વડે ગુણો આને 10 વડે ગુણો 30 થઈ ગયા અને આને 6 વડે ગુણવું પડે 5 6 30 ઉપર નીચે આ ઉપર નીચે 10 તો પણ થાય. છેલ્લે પછી અહીંયા તમારે છેદ ઉડાવવા પડશે. એટલે એકચ્યુઅલમાં આપણે શું કરીએ છીએ આને બીજી રીતે વિચારો તમે જો આ રીતે પણ એક શોર્ટ મેથડ જેમ આમાં શોર્ટ મેથડ હતી આમાં પણ હવે ગમે ત્યારે જ્યારે આવી રીતના છેદ અલગ અલગ હોય ત્યારે તમારે શું કરવાનું તમને એમ છેદમાં કઈ સંખ્યા બનાવી કેમ ખબર પડે કે આ રીતના વિચાર આવે તો એના માટે સિમ્પલ લસા કાઢી લેવાનો છેદનો લસા કાઢવાનો બસ એ લસા વાળી સંખ્યા બનાવવાની. શું છેદનો લસા તો અહીં લસા કાઢવામાં આપણે ખબર છે આપણે લેક્ચર નંબર 4 ની અંદર લસા ગુસા શોધી લીધા. જે લોકોને હજી લસા કાઢતા નથી આવડતા તો એ શોધી લે અને ખાસ કરીને એની અંદર ભાગાકારની રીત તમે જુઓ ભાગાકારની રીતે આપણે આમાં લસા કાઢીશું. તો મેં તમને વાત કરી કે જ્યારે પણ આ અપૂર્ણાંક સંખ્યા હોય અને લસા કાઢવાનો હોય તો ડાયરેક્ટ એનો ગુણાકાર થાય. જો અપૂર્ણાંક સંખ્યા છે તો 5 તેરી 15 જ લસાની છતાં પણ તમને એક મેથડ અહીં કરી દઉં છું જો આપણે લસા કેવી રીતના કાઢતા તમને યાદ અપાઈ દો. આ રીતે લસા કાઢતા હતા આપણે ઓકે પહેલા કોના વડે ભાગ ચાલશે 3 વડે તો અહીંયા 1 થઈ જશે અહીંયા 5 ના 5 ભાગ નથી ચાલતો એટલે એમને એમ રાખવાના છે. હવે અહીંયા જો હવે કોના વડે ચલો 5 વડે તો અહીંયા 1 અને આ 1 તો લસા કેટલો આવી ગયો 15. એનો મતલબ એવો કે આપણે છેદમાં શું બનાવવાનું છે 15 બનાવવાના છે. આ તમને ખ્યાલ આવી. હવે શોર્ટકટમાં આ કઈ રીતે આ બધું આ સ્ટેપ નથી લખવાનું આ ના લખો તો ચાલ. હવે છેદમાં 15 બનાવવાનો છે તો પણ ફાઇનલ થઈ ગયું છે તમને ફાઇનલ ખબર જ છે કે છેદમાં 15 તો અહીં ધ્યાન આપો શું કરે આ દાખલો મારો આપ્યો છે એના પછી હું ડાયરેક્ટ સ્ટેપ લખું છું છેદમાં 15 તો છે ઓકે આ છેદમાં 15 મેં લખી દીધા છે ડાયરેક્ટ. હવે તમે શું કરી શકો અહીંયા માનો કે અહીંયા કેટલા આપ્યા છે 3 આપ્યા છે ને તમે 15 લખ્યા તો હવે 3 ને તમે કેટલા વડે એક કામ કરો પહેલા રકમ લખી દઉં છું એટલે જેથી કરીને તમને વધારે કન્ફ્યુઝ ના થાવ. અહીંયા 5 ના છેદમાં 3 પ્લસ આ લખું છું 4 ના છેદમાં 5 ઓકે. હવે જુઓ અહીંયા તમે હવે અહીંયા 15 બનાવવાના છે ફિક્સ થઈ ગયું છે મારે તો ડાયરેક્ટ આમ 2 ની જગ્યાએ 15 લખવાની જગ્યાએ 15 જ લખી દઈશ. શું લખી દઉં આખા ના છેદમાં 15 કારણ કે આપણે અહીંયા શું કરીએ છીએ 7 7 તો ડાયરેક્ટ 7 જ લખીએ ને આપણે ખબર છે બંને જગ્યાએ 15 15 જ બનાવવાનું છે. આખાના છેદમાં શું કરી દીધું 15 લખી દીધું. બસ હવે સિમ્પલ વિચારો કે 3 ને કેટલા વડે ગુણું તો જવાબ 15 આવે તો એ તમને ખબર હોય છે 3 ને કેટલા વડે ગુણું તો જવાબ 15 આવે 5 વડે એટલે 5 વડે ગુણવાથી 15 બેના છે ને અત્યારે તો એનો મતલબ અંશમાં પણ કેટલા વડે ગુણવાનું 5 વડે તો અંશમાં 5 વડે ગુણો તો કેટલા થઈ જાય અહીંયા 5 ગુણ્યા 5 25. એવી રીતે અહીંયા જો આ 5 ને કેટલા વડે ગુણું તો 15 થાય તો આપણે ખબર છે 3 વડે તો ઉપર કેટલા વડે ગુણવાના અંશમાં પણ કેટલા વડે ગુણવાના 3 વડે કેટલા થઈ જાય 4 તેરી ને 12 તો એનો મતલબ એવો કે આ આવી ગયો ડાયરેક્ટ જવાબ આપણે કેટલા 37 ના છેદમાં 15. તો આ હું પ્રિફર કરીશ આ રીતે. આમાં તમે એકચ્યુઅલમાં શું બની રહ્યું છે એ વાત કરી કે કન્સેપ્ટ શું છે હવે કરશું કેવી રીતે જો ગણિતની અંદર મેથ્સની અંદર ખાસ સમજો કોઈ પણ સ્ટેપ તમે કરો છો એનું રીઝન તમને ખબર હોવી છે. એવું નહીં કે ચાલો આ કરાયું આ સરે કરાયું એટલે કરી નાખો લખી નાખો ભૂખી નાખો અને એક્ઝામમાં માર્ક્સ લાવી દો એનો કોઈ મતલબ નથી. કોઈ પણ સ્ટેપ કરો છો મેથ્સ તો જ આવડશે મેથ્સમાં તો જ ઇન્ટરેસ્ટ લાગશે કે એક સ્ટેપ કરો છો અને પછીનું બીજું સ્ટેપ તમે લખો છો તેની પાછળનું તમને પ્રોપર રીઝન ખબર હોવી જોઈએ કે આ રીઝન છે આના હિસાબે હું આવું લખું છું નાનું કારણ છે તો આ ખાસ તમને ખબર પડવી જોઈએ. તો આ મેં તેની વાત કરી. તો હવે આગળ આપણે તેના વધારે થોડા એક્ઝામ્પલ લેશું ઉદાહરણ લેશું એટલે તમને વ્યવસ્થિત આની પ્રેક્ટિસ થઈ જાય. તો હવે જોઈએ અહીંયા એક્સ્ટ્રા થોડા દાખલાઓ જોઈએ જેથી કરીને તમને વધારે આમાં ખ્યાલ આવશે. જો અહીંયા શું છે પહેલા તો આ મિશ્ર સંખ્યા આપી છે મિશ્ર સંખ્યાને તમે અપૂર્ણાંકમાં કેવી રીતના ફેરવવી તો
તો એ પણ તમને ખબર હોવી જોઈએ. નથી ખબર તો જુઓ અહીંયા શું કરવાનું છે, 15 અને 3 નો ગુણાકાર એટલે 15 તેરી ને 45 અને આ 45 પ્લસ 2 કરી દેવાનું 2 એટલે 45 પ્લસ 2 કરશો એટલે કેટલા થશે 47 થશે ને. તો અહીંયા જો શું કરવાનું 15 આ ફરીવાર 15 અને 3 નો ગુણાકાર અને એમાં પ્લસ 2 કરવાનો છે. તો અહીંયા જો આ આવશે 47 ના છેદમાં 15 માઈનસ 15 એકા 15 15 નો ગુણ્યા 1 અને પ્લસ 1 એટલે કેટલા 16 ના છેદમાં 15. બસ હવે આમાંથી શું કરવાનું છે, 47 માંથી 16 બાદ કરશો તમે એટલે 47 માંથી તમે 6 બાદ કરો એટલે 41 થાય અને 41 માંથી બીજા તમે 10 બાદ કરો કેટલા આવશે 31. એટલે જવાબ આવશે 31 ના છેદમાં 15. ડાયરેક્ટ મેં છેદ સરખો છે, જો છેદ સરખો છે ને એટલે ડાયરેક્ટ લખું છું. ઓકે, આ -16 ને છેદમાં 15 એટલે થઈ ગયું 31 ના છેદમાં 15. હવે જુઓ અહીંયા ખાસ આ એમાં 35 7 અને 14 છે, અંશ સરખો છે, એનો કોઈ ફરક નથી પડતો, અંશ સરખો છે. છેદ સરખો હોય તો આપણે મજા આવી જાય, પણ અહીંયા નથી. તો અહીંયા જુઓ છેદ સરખો નથી, મેં તમને વાત કરી. પહેલા શું કરવાનું, લસા શોધવાનો. ત્રણેયનો આપણે લસા શોધીશું. કોનો 35 7 અને 14 નો લસા શોધીએ. જો અહીંયા શોધીએ આપણે તો ધ્યાન આપજો, અહીંયા 35 7 અને 14 એનો આપણે લસા શોધવાનો છે. કેટલા વડે ભાગ ચાલશે, પહેલા આપણે ખબર છે 7 વડે તો ચાલવાનો જ છે બધાને. પહેલા જો તો અહીંયા 7 વડે ભાગ ચલાવો તો શું થશે, 7 5 ને 35, પછી 7 1 ને 7 અને 7 2 ને 14. હવે અહીંયા તો 1 આવી ગયું. હવે કેટલા વડે ચાલશે, પછી 5 વડે, 5 1 5, અહીંયા 1 અને અહીંયા 2. હવે પાછું 2 વડે ચલાવો, 1 અને 1 અને કદાચ જેમ કે પહેલા 2 વડે ચલાવો તો પછી 5 વડે ચલાવવો પડશે, એનાથી કોઈ મતલબ નથી. તો લસા શું આવ્યો, જો 7 5 ને 35 દુ 70. છેદમાં શું લખવાનું છે ધ્યાન આપજો, એમ ડાયરેક્ટ લખું છું 70. આ તો આ બધાના છેદમાં 70 છે, એનો મતલબ એવો કે અહીંયા 70 છે તો કેટલા વડે ગુણ્યા તો મેં 70 બન્યા. કેમ કે બધાના છેદમાં 70 હોય તો જ આખાના છેદમાં 70 લખાય ને. તો અહીંયા જો આને કેટલા વડે ગુણું તો 70 થાય, 2 વડે તો ઉપર કેટલા વડે ગુણવાના 2 એટલે કેટલા થઈ જાય 20 થઈ જશે. આ મેથડમાં બહુ શોર્ટકટમાં થઈ જાય, 2 સ્ટેપમાં દાખલ થશે. 7 ને કેટલા વડે ગુણો તો 70 થાય, 10 વડે તો ઉપર કેટલા વડે 10 એટલે કેટલા થઈ જશે 100. પ્લસ 14 ને કેટલા વડે ગુણો તો 70 થાય, 14 5 70 તો ઉપર કેટલા વડે ગુણવાના 5 વડે એટલે કેટલા થઈ જાય 50. બસ તો હવે 100 પ્લસ 50 150 150 પ્લસ 20 એટલે કેટલા થઈ જાય 170 થઈ જાય ને. તો આવી જશે આ 170 ના છેદમાં શું આવશે 70. જવાબ આવશે 170 ના છેદમાં 70. આમાં શૂન્ય શૂન્ય કેન્સલ થાય અંશ અને છેદમાં, એ આગળ જોવાનું છે, છતાં પણ અત્યારે તમને ખબર હશે. તો આવી ગયો જવાબ 17 ના છેદમાં 7. આવો જવાબ આવશે. ઓકે, હવે જુઓ અહીંયા એક ઉદાહરણ લીધું છે આપણે, એમાં પણ એવું જ છે. જુઓ છેદમાં 9 7 3, તો પાછું શું કરવાનું છે, લસા લેવા. તો અહીંયા જો 9 7 અને 3 નો લસા લઈ લઈએ. કેટલા વડે ભાગ ચાલશે 3 વડે, તો અહીંયા 3 તેરી 9, અહીંયા 7 ના 7 ભાગના ચાલે એટલે એની સંખ્યા રાખવાની ને. અહીંયા 1, હવે પાછું 3 વડે ચલાવો એટલે અહીંયા 1, અહીંયા 7, અહીંયા 1, પાછું 7 વડે તો અહીંયા 1, અહીંયા 1, અહીંયા 1. હવે જો 3 ગુણ્યા 3 9, 9 ગુણ્યા 7 કેટલા થશે 63. એટલે એનો મતલબ લસા કેટલો આવ્યો આપણો 63. બસ હવે એનો મતલબ એવો થઈ ગયો કે આ ત્રણેયના છેદમાં આપણે શું લખી દીધું છે 63. તો 9 ને કેટલા વડે ગુણો તો 63 થાય, 9 ને કેટલા વડે ગુણો તો 63 થાય. તો 9 ને કેટલા વડે ગુણવાનું છે, 9 7 63 થાય. તો ઉપર કેટલા વડે ગુણવાનું 7 વડે, નીચે 7 વડે ગુણો તો ઉપર 7 વડે ગુણવાનું. તો 8 7 કેટલા થઈ જાય 56, લખવાના 56. 7 ને કેટલા વડે ગુણો છો તો તમે 63 થાય, 7 9 63 તો ઉપર 9 એટલે કેટલા થઈ જશે 27. પ્લસ અહીંયા 63 બનાવવા માટે કેટલા વડે ગુણવા પડશે, 21 તેરી 63 થાય અને 21 વડે ગુણવા પડે તો ઉપર કેટલા વડે ગુણવા 21 વડે એટલે કેટલા થઈ જાય 42. બસ તો આ બધાનો સરવાળો કરી દઈએ. અહીંયા જો સરવાળો ઉપર કેટલો થશે 7 ને 2 કેટલા થશે 9, 9 ને 6, અહીંયા 7 ને 2 9, 9 ને 6 15, 15 નો 5 અને કેટલા 1, 1 ને 4 5, 6 7, 7 ને 5 થશે
7 ને 5 12 એટલે આપણો જવાબ આવી ગયો 125 ના છેદમાં 63. ફરી એકવાર જોઈ લઈએ. અહીંયા જો અહીંથી કરી ચલો 6 અને 7 કેટલા થશે 13 14 15 નો 5 એને 5 6 7 7 5 125. ઓકે 125 ના છેદમાં 63 આવી ગયો આન્સર. બસ હવે અહીંયા તમને ખબર છે આવું ત્યારે શું કર્યા 5 નો ગુણાકાર કોની સાથે કરવાનો x સાથે તો ડાયરેક્ટ 5 કા 5 8 છેદમાં 5 એટલે 5 ને 8 કેટલા થઈ જાય 5 ને 8 કેટલા થશે 13 ના છેદમાં 5. ઓકે હવે અહીંયા જો લસા પાછો 4 8 અને 2 છે તો લસા કાઢો 8 અને 2 ના લસા કેટલા થવાના છે ખબર પડી ગઈ હશે અમુકને તો ડાયરેક્ટ તો અહીં જો 2 વડે ચલાવો એટલે 4 ને 1 પાછું 2 વડે એટલે 2 અને 1 પાછું 2 વડે એટલે 1 અને 1 ડાયરેક્ટ 4 વડે ચલાવી દો તો પણ ચાલે તો 2 દુ 4 દુ 8 લસા આવ્યો કેટલો આવ્યો 8 એનો મતલબ આખાના છેદમાં કેટલા લખવાના છે 8. હવે અહીંયા તો 8 છે જ એટલે તેને કઈ ગુણવાની જરૂર નથી તો ઉપર એમને એમ રાખવાનું જે છે એમ રાખવાનું પણ અહીંયા 8 બનાવવા માટે કેટલા વડે ગુણવા પડશે 4 વડે તો ઉપર કેટલા વડે ગુણી દેવાના 4 વડે તો કેટલા આવશે 4 1 4 એટલે 13 માંથી 4 એટલે 9 ના છેદમાં 8. તો આ થયા અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી. તો ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓને આની અંદર ઘણી બધી ભૂલો પડે છે ને આની ભૂલો પડે છે ખાસ આ વિડીયો પૂરો જોજો તમે પહેલેથી અને વધુ ને વધુ લોકો સુધી આ વિડીયો તમે શેર કરો જે પણ વિદ્યાર્થીઓને અપૂર્ણાંકના સરવાળા બાદબાકી નથી આવડતા તો એ ખાસ જુએ અને વિડીયો જોઈને આશા રાખું છું તમને દરેક બાબતની ઝીણવટપૂર્વક સમજ પડી હશે. તો વિડીયોને જો વિડીયો ગમ્યો હોય તમને તો વિડીયોને તમે લાઈક કરજો કે સજેશન હોય તો કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ વેરી મચ.